હા, તમારું નામ શું છે? પ્રમોદભાઈ ગણપતભાઈ પટેલ. પ્રમોદભાઈ ગણપતભાઈ પટેલ. હા. અને તમારું ગામ? ગોરગામ અરવાડા. ગોરગામ અરવાડા. અરવાડા. હા. એટલે કયો તાલુકો લાગે? એ વલસાડ તાલુકો. વલસાડ તાલુકો, જિલ્લો વલસાડ. હા, તાલુકો જિલ્લો વલસાડ. હા. હવે તમે આ પોલ્ટ્રી ફાર્મની અંદર, તમારા ફાર્મની અંદર આપણે ઉભેલા છે, બરાબર ને? તો અત્યારે હાલમાં આમ તમે કેટલા વર્ષથી આ બિઝનેસ જોડે સંકળાયેલા છે, આ પોલ્ટ્રી ફાર્મના બિઝનેસ જોડે? 10 વર્ષ થઈ ગયા મને. 10 વર્ષ થઈ ગયા, બરાબર. તો અત્યારે કેટલું મોટું ફાર્મ છે તમારું? આમ કેટલા બચ્ચા એક સાથે અહીંયા ઉછેર થાય? અમારે એક સાથે 8000 સેટ થાય. 8000 થાય. અત્યારે જે આપણા ઉભેલા છે એ શેડની અંદર કેટલા બચ્ચા છે હાલમાં? અત્યારે 2000 છે. 2000 છે. અને એવા બીજા 2-3 ના છે. હા, 2-3 ના છે. 3-3 હજારના બીજા 2 શેડ છે, બરાબર? એટલે ટોટલ તમારે 8000 નો બચ્ચાનો ઉછેર થાય, બરાબર. તો તમે 10 વર્ષથી આ પોલ્ટ્રી ફાર્મના વ્યવસાય જોડે સંકળાયેલા છો, તો મારે તમારી પાસેથી માહિતી એ જોઈએ છે કે એમાં કેવી કેવી સમસ્યાઓ આવતી, શું શું પ્રોબ્લેમ આવતા? એમાં છે ને સાહેબ કે પહેલા હું જે બચ્ચા આવે ત્યાંથી જે અમે દવા આપવાની ચાલુ કરીએ, અઠવાડિયું સુધી એને દવા નહીં આપીએ, અઠવાડિયું પછી આ વેક્સિન આપીને પછી અમે દવા આપીએ, તો આમ ખોરાક ખાવામાં કે બધી રીતે સારું પડે એમ. પછી એમાં હું કે આગળ આપણે કંઈ તકલીફ આવી તો પછી અંદર મરણ ચાલુ થયું, અને એમાં પછી આ CFC દવા મેં આ વાપરી. હા, આનાથી આ જે CFC છે, CFC અમે વાપરી. હા, જેની દિવસના 70-80 બચ્ચા મરતા હતા. એટલે તમે CFC જે વાપર્યું એના પહેલા 70-80 રોજના મરતા? બરાબર. પછી આ CFC આપ્યું એટલે ત્રીજા દિવસથી સદંતર બંધ થઈ ગયું. એટલે ત્રીજા દિવસથી ફાયદો થઈ ગયો. તો તમે કઈ રીતના ખવડાવતા એને? એટલે અમે ટાંકીની અંદર જ આપી દીધું, પાણીમાં જ આપતા, ટાંકીની અંદર જ. એટલે કેટલું? 500 લીટરનું પાણી? 500 લીટરનું પાણી. હા, તેમાં એક આ ડબ્બો અમે આપી દીધું એમ. બરાબર. એટલે 500 લીટરમાં અડધું નાખતા કે આખું? ના, આખું નાખી દીધું. આખું જ, બરાબર. એના હિસાબે તમે વાપરવાનું ચાલુ કર્યું કે ત્રીજા જ દિવસે તમને મરવાનું જે પ્રમાણ હતું કે રોજના પહેલા જે મરતા, કેટલા મરતા? 50, 60, 70 સુધી પણ મરી જતા. તે પછી કમસે કમ 200-250 બચ્ચા મરી ગયા. હે, તો પછી એમાં કેટલી રાહત થઈ ગઈ? ઘણી રાહત થઈ ગઈ અંદર. પછી કેટલા બચ્ચા મર્યા? પછી તો અમારે છે ને જોડે 2-3 રોજના નીકળે, કોઈડા નીકળે, નીવ નીકળે. બરાબર. જે ડેઈલી તમારા 50-60 બચ્ચા મરતા, એમાં હવે ખાલી 2 થી 3 જ મરે. એટલે ત્રીજા દિવસથી બંધ થઈ ગયો અમારે. બરાબર. તો એટલું જોરદાર તમને આ CFC નો પાવડર ખવડાવવાથી ફાયદો થયો. તો માનો કે જ્યારે CFC તમારી પાસે આવેલું નહીં, તો ત્યારે તમે શું કરતા સારવાર માટે જ્યારે બચ્ચાઓ મરતા ત્યારે? ત્યાં સારવાર માટે જ કહેવાય, દવા જ બીજી અમે લાવીને આપતા. પણ કેટલો ખર્ચો કરતા? ખર્ચો 15-20 હજાર રૂપિયા થઈ જાય. બરાબર. પણ એમાં કઈ ફાયદો થતો કે નહીં? મતલબ 15-20 હજારનો ખર્ચો કરી નાખ્યો તોય ફાયદો નહીં થતો. જે તમને આ 650 રૂપિયાનું CFC છે એ CFC પ્લસ વાપરીને તમને ફાયદો થઈ ગયો. બરાબર. તો અમે આ છે ને દવા કાયમ માટે આપીએ. બરાબર. એટલે કેટલા સમયથી તમે આ ચાલુ કર્યું? આમ કેટલા મહિના થયા કે વર્ષ થયો કે? એટલે વર્ષ થવાનું. બરાબર. 1 વર્ષ થવાનું ત્યારથી તમે આ CFC પ્લસ વાપરો છો. હવે આ તો એક ફાયદો થયો મરણનો. પછી બીજું કે આ જ્યારે વેચવાનું હોય તો ત્યારે એના વજન ઉપર જ ભાવ આવતો હશે, તો કેટલું આમ વજનમાં કેટલો ફાયદો થયો? વજનમાં હું કે આગાડી અમારે જે પેલી દવા આપતા ને, હા, તેમાં વજન 45 દિવસ પછી ઘટતું વજન મરઘાનું. હા, જ્યારે આ દવા આપીએ ને એનું વજન જળવાઈ રહે. વજન જળવાઈ રહે. કેટલું એવરેજ જળવાઈ રહે અત્યારે? આ બી વજન બી સારું રહે. કેટલું જળવાઈ રહે? તૂટે નહીં. મોટા થાય પછી વજન તૂટે નહીં. મોટા થાય પછી વજન આમ તૂટી જાય, પણ આ CFC ખવડાવવાથી વજન અત્યારે તૂટતું નથી. આ પણ એક ફાયદો થઈ ગયો. બીજું, દવાનો ખર્ચો તમારો બચી ગયો અને મરણનું પ્રમાણ છે એ પણ એકદમ નહિવત થઈ ગયું. બરાબર ને? આટલા બધા ફાયદા CFC પ્લસ પાવડર ખવડાવવાથી થયા છે. તો ઘણા બધા જે તમારા જેવા મિત્રો કે જે લોકો આજે પોલ્ટ્રી ફાર્મનું અત્યારે ફાર્મિંગ કરતા હશે, તો એવા મિત્રોને તમારે શું સંદેશો આપવો છે કે આ પાવડર વિશે? આજ પેલું કહેવા પડે કે ભાઈ જો મરણ એવું હોય વજનમાં કે બધી રીતે, શરદીને કે બધી રીતે ફાયદો મળે એમ. બરાબર. આ દવા પાવડર થી CFC. હવે બીજું એ કે તમે એક બેચમાં કેટલી વખત આ વાપરો? આ એક બેચમાં 3 ડબ્બા વાપરીએ. 3 ડબ્બા વાપરો.
બરાબર. અઠવાડિયે આપી દે, પછી અઠવાડિયા પછી એવું લાગે કે ભાઈ મરણ વધ્યું ને એવું, હા, તો પછી પાછું એક ડબ્બો એટલે તમે એ લોકોની સિચ્યુએશન કેવી છે એ જોઈને જ તમે વાપરો છો એમ. હા, એટલે એની કેપેસિટી જોવા પડે કેમ છે હા, ભાઈ. કેવું છે તે પ્રમાણે. બરાબર છે. પછી આપણે આપવાનું. એવરેજ 3 વખત તો તમે વાપરો છો. બરાબર છે. 45 દિવસમાં 3 વખત વાપરવા પડે એમ. 45 દિવસમાં 3 વખત વાપરો છો. બરાબર. તો કોઈ મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે. એના માટે તમારો સંપર્ક નંબર આપો ને, કોન્ટેક્ટ નંબર. તમારો કોન્ટેક્ટ નંબર 99136 99136 76038. 76038. હા, તમને આપનાર વ્યક્તિ કોણ? અમારા વિનેશભાઈ. હા, જે અહીંયા ઉભા છે. હા, હા, વિનેશભાઈ. વિનેશભાઈ, તમે એમને પ્રોડક્ટ આપેલી? તો કોઈ મિત્ર તમારો પણ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે. એના માટે તમારો ફોન નંબર આપો ને. 72 850 60 732. અત્યાર સુધી તમે કેટલા પોલ્ટ્રી ફાર્મમાં આપ્યું પ્રોડક્ટ? 10 થી 12 પોલ્ટ્રી ફાર્મમાં આપ્યું. 10 થી 12 પોલ્ટ્રી ફાર્મમાં. ઓકે. અને બધાના ફીડબેક સારા છે? સારા છે. બરાબર. તો તમે જે ઇન્ટ્રો આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. હા.